વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે બનાવીશું સિંગદાણાની ચીક્કી। ચીક્કી આપણે ગોળનો પાયો કરીને બનાવવાના છીએ। આના માટે માર્કેટમાં ચીક્કીનો ગોળ મળે છે તે વાપરવો। તો બનાવવાની શરૂઆત કરીએ। તો તેના માટે 300 ગ્રામ સિંગદાણા લીધા છે અને 300 ગ્રામ ગોળ, 1 ચમચી ઘી। પહેલા આપણે સિંગને શેકીને તૈયાર કરી લઈએ। એક કડાઈ લઈ તેમાં આપણે સિંગદાણા એડ કરી દઈએ। મીડિયમ ગેસ પર આપણે સિંગને શેકીને તૈયાર કરી લઈએ અને વચ્ચે વચ્ચે આપણે સિંગને હલાવતા રહેવું જેથી સિંગ બધી સાઈડથી સરસ શેકાઈ જાય। સિંગ આપણી શેકાઈને તૈયાર થઈ ગઈ છે। ગેસ બંધ કરી દઈએ। હવે આ સિંગને આપણે એક પ્લેટમાં લઈ લઈએ। સિંગ આપણી સરસ શેકાઈને ઠંડી થઈને તૈયાર થઈ ગઈ છે। હવે તેમાંથી આપણે ફોતરા નીકાળશું। આ રીતે આપણે બધી સિંગ ફોતરા કાઢીને સાફ કરીને તૈયાર કરી લઈએ। હવે આપણા સિંગદાણા સાફ થઈને ફોતરા કાઢી શેકીને તૈયાર કરી લીધેલા છે। હવે એક કડાઈ લઈ તેમાં આપણે ગોળ એડ કરી દઈએ। ગોળમાં 1 ચમચી ઘી એડ કરીશું। બરાબર મિક્સ કરી લઈએ। આ રીતે ગોળ થોડો મોટો હોય તો ને આ રીતે દબાવી અને બરાબર મિક્સ કરતા જઈએ અને ગેસ આપણે મીડિયમ જ રાખીશું। ગોળની અંદર આપણે પાણી એડ નહીં કરીએ। પાણી એડ કરીએ તો થોડી વધારે વાર લાગે છે। એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઇબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। ગોળ સરસ ફૂલવા લાગ્યો છે। હવે એક વાટકીમાં પાણી લઈ અને થોડો ગોળ અંદર નાખીશું। હજી આપણો ગોળ તૈયાર નથી થયો। આ રીતે થાય તો થોડી વાર વધારે રહેવા દેવું। ફરી આપણે ચેક કરી લઈશું। હવે આપણો ગોળ તૈયાર છે। આ રીતે કટ થઈ જાય એવો બનાવવાનો છે। હવે તેમાં આપણે સિંગ એડ કરી દઈએ। બધું બરાબર મિક્સ કરી દઈએ। ગેસ બંધ કરી દઈએ। બધું સરસ મિક્સ થઈ ગયું છે। નીચે ઉતારી લઈએ। ઘી લગાવી તૈયાર કરી લઈએ। હવે તેની ઉપર આપણે આ ચીક્કીનું મિશ્રણ બનાવ્યું છે તે નાખીશું। વાટકાને પણ ઘી લગાવીને તૈયાર કરી લીધો છે। આ રીતે પ્રેસ કરી બરાબર સરખી કરી લઈએ। હવે વેલણ પર ઘી લગાવી ચીક્કીને આપણે થોડી પતલી કરી લઈએ। હવે ચીક્કી સરસ વણાઈને તૈયાર થઈ ગઈ છે। આપણે તેને 5 મિનિટ માટે ઠંડુ થવા દઈએ। હવે ચીક્કી આપણે કટ કરી લઈએ। ચીક્કીને 5 જ મિનિટ પછી આ રીતે કટ કરી લેવા, નહીતર વધારે ટાઈમ જશે તો જામી જશે। તો આપણી ચીક્કી બનીને તૈયાર છે। ખરેખર તો આ ચીક્કી સાંજે જમ્યા પછી ખાવી જોઈએ અથવા તો તમે બાળકોના ટિફિન બોક્સમાં પણ મૂકી શકો છો। તો તમે પણ ઘરે જરૂરથી ચીક્કી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો। તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે।